I had, he had. I had, he had. Have ક્રિયાપદનો ભૂતકાળ. A. Have અને has ક્રિયાપદો વાપરીને વાક્ય બનાવતા આપણે શીખ્યા છીએ. Have અને has નું ભૂતકાળનું રૂપ had છે. નીચેના વાક્યો વાંચો. 1. I have a car. મારી પાસે એક મોટર કાર છે. I had a car. મારી પાસે એક મોટર કાર હતી. 2. He has a car. તેની પાસે એક કાર છે. He had a car. તેની પાસે એક કાર હતી. 3. You have a car. તારી તમારી પાસે એક કાર છે. You had a car. તારી તમારી પાસે એક કાર હતી. B. Have અને has સાથે જેમ got શબ્દ વપરાય છે તેમજ had પછી પણ got શબ્દ વપરાય છે. ઉદાહરણા 1. We have got a fine house. અમારી પાસે એક સુંદર ઘર છે. We had got a fine house. અમારી પાસે એક સુંદર ઘર હતું. 2. She has got a fine house. તેની પાસે એક સુંદર ઘર છે. She had got a fine house. તેની પાસે એક સુંદર ઘર હતું. C. Have અથવા has ક્રિયાપદો પછી not શબ્દ વાપરીને આપણે નકારવાચક વાક્ય બનાવીએ છીએ. had પછી પણ not શબ્દ વાપરવાથી નકારવાચક વાક્ય બને છે. Hadn't a had not નમ ટૂંકુમ રૂપા છે. ઉદાહરણા 1. My friend hasn't got a car. મારા મિત્ર પાસે કાર નથી. My friend hadn't got a car. મારા મિત્ર પાસે કાર ન હતી. 2. They haven't got that new book. તેમની પાસે પેલું નવું પુસ્તક નથી. They hadn't got that new book. તેમની પાસે પેલું નવું પુસ્તક ન હતું. 3. Kedar hasn't got a good pen. કેદાર પાસે સારી પેન નથી. Kedar hadn't got a good pen. કેદાર પાસે સારી પેન ન હતી. D. had શબ્દ વાક્યની શરૂઆતમાં વાપરવાથી પ્રશ્નાર્થ વાક્ય બને છે. તેનો ઉત્તર yes નો શબ્દોથી શરૂ થાય છે. ઉદાહરણા 1. Had he those things yesterday? શું ગઈકાલે તેની પાસે પેલી વસ્તુઓ હતી? Yes, he had. સંક્ષિપ્ત ઉત્તર Yes, he had those things yesterday. હા, ગઈકાલે તેની પાસે પેલી વસ્તુઓ હતી. No, he hadn't. સંક્ષિપ્ત ઉત્તર No, he hadn't those things yesterday. ના, ગઈકાલે તેની પાસે પેલી વસ્તુઓ ન હતી. 2. Hadn't they got my instructions? શું તેમને મારી સૂચનાઓ મળી ન હતી? Yes, they had. સંક્ષિપ્ત ઉત્તર Yes, they had got your instructions. હા, તેમને તમારી સૂચનાઓ મળી હતી. No, they hadn't. સંક્ષિપ્ત ઉત્તર No, they hadn't got your instructions. ના, તેમને તમારી સૂચનાઓ મળી ન હતી. યાદ રાખો, સંક્ષિપ્ત ઉત્તરોમાં got ક્રિયાપદ વપરાતું નથી. E. નીચે અભ્યાસ માટે had શબ્દ વાપરીને ભૂતકાળના જે વાક્યો આપ્યા છે તે મોટેથી વાંચો. 1. Mr. Desai had many houses in that area. તે વિસ્તારમાં શ્રી દેસાઈના ઘણા ઘર હતા. 2. This library had 2,000 members last year. ગયા વર્ષે આ ગ્રંથાલયના 2000 સભ્યો હતા.
3. My sister had a lot of dresses when she was in the dancing school. જ્યારે મારી બહેન નૃત્ય શાળામાં હતી ત્યારે તેની પાસે ઘણા પોશાક હતા. 4. We had many guests in the month of May. મે માસમાં અમારે ત્યાં ઘણા મહેમાનો હતા. 5. I hadn't got your letter till last Saturday. ગયા શનિવાર સુધી મને તારો પત્ર મળ્યો ન હતો. 6. Last year she had an attack of pneumonia. ગયા વર્ષે તેને ન્યુમોનિયા થયો હતો. 7. Radhabai had 100 fruit trees in that garden. તે બાગમાં રાધાબાઈના ફળના 100 ઝાડ હતા. 8. Some people had the tickets for the first show of the cinema. કેટલાક લોકો પાસે સિનેમાના પહેલા શોની ટિકિટો હતી. 9. Rangnath had plenty of experience of swimming in the sea. રંગનાથને સમુદ્રમાં તરવાનો ઘણો અનુભવ હતો. 10. The saint's advice hadn't any effect on the robber. તે સંતના ઉપદેશની ચોર પર કઈ અસર થઈ ન હતી. 11. I had a very lucrative business when I was in Mumbai. હું જ્યારે મુંબઈમાં હતો ત્યારે મારે ખૂબ ફાયદાકારક ધંધો હતો. 12. The money lender hadn't many friends though he was very rich. ધીરધાર કરનાર એ શેઠ ખૂબ શ્રીમંત હતો છતાં તેમને બહુ મિત્રો ન હતા. 13. The wrestler had great physical strength, but he was timid. તે કુસ્તીબાજ ખૂબ શારીરિક શક્તિ ધરાવતો હતો પણ તે બીકણ હતો. 14. We had coffee and biscuits for breakfast this morning. આજે સવારે નાસ્તામાં અમે કોફી અને બિસ્કિટ લીધા હતા. F. નીચેના પ્રશ્નોત્તરો ધ્યાનપૂર્વક વાંચો. 1. Had they got all the information? શું તેમને બધી માહિતી મળી હતી? Yes, they had got all the information. No, they hadn't got all the information. 2. Hadn't he enough skill to finish the job in time? શું સમયસર કામ પતાવવા પૂરતી કુશળતા તેનામાં ન હતી? Yes, he had enough skill to finish the job in time. No, he hadn't enough skill to finish the job in time. 3. Had he enough money to go to England? શું તેની પાસે ઇંગ્લેન્ડ જવા માટે પૂરતા પૈસા હતા? Yes, he had enough money to go to England. No, he hadn't enough money to go to England. 4. Had the company sufficient number of cars to meet the demand? શું કંપની પાસે માંગણીને પહોંચી વળવા પૂરતી કાર હતી? Yes, it had sufficient number of cars to meet the demand. No, it hadn't sufficient number of cars to meet the demand. 5. Had he any relatives? શું તેને કોઈ સગા હતા? Yes, he had a few relatives. No, he hadn't any relatives.